આપણે બધા પરમાત્માની ચર્ચા સાંભળવા માટે બેઠા છીએ અને એ સાંભળીને આપણે મન ઉપર વિચાર કરવાનું છે, હૃદયમાં ધારણ કરવાનું છે. પરમાત્માએ જે પણ આપણને વસ્તુ આપી છે એનો જ હિસાબ ભગવાન માંગશે. ભગવાન વધારાની વસ્તુ માંગતા નથી, પણ જે બી આપણને આપીને મોકલ્યું છે એનો પૂરો રૂડો હિસાબ ભગવાન માંગે છે. કારણ કે આ જિંદગી તો ક્ષણભંગુર છે અને ક્ષણભંગુર જીવનની અંદર ઉતાર ચઢાવ ઘણું આવતું હોય છે. પણ મનુષ્ય એમ વિચારતો હોય કે ભગવાને મને કશું આપ્યું નથી તો મારે ભગવાનને શું અર્પણ કરવું? પણ ભગવાન કહે છે કે જે બી મેં તને નિમિત્ત રૂપે આપ્યું એનો સદુપયોગ કરી અને એમાંથી જ તું મને અર્પણ કર. રંગ રોગાન વાળું મકાન આપ્યું હોય, સુંદર મજાનું શરીર આપ્યું હોય, હાથી ઘોડા આપ્યા હોય, કદાચ કે મોટી ઇમારતો આપી હોય, એ તો ક્ષણભંગુર છે, ક્યારે સમાપ્ત થઈ જશે ખબર નથી. એટલે સંત બતાવે છે એ રંગ મહેલ ઢલ જાએગા, સબ ઠાઠ પડા રહે જાएगा. એ રંગ મહેલ ઢલ જાएगा, સબ ઠાઠ પડા રહે જાएगा. मत सोच सवेरे कल क्या होगा, होना जो ही होना होगा. શું કહે છે સંતો कि रंग महल ढल जाएगा, सब ठाट पड़ा रह जाएगा. मत सोच सवेरे कल क्या होगा, होना जो वही होना होगा. આપને ખ્યાલ છે કે એક બાળક હોય એ જ્યારે જન્મ લે તો કેટલી અરમાનો લઈને આવે છે, કેટલી ઈચ્છાઓ લઈને આવે છે અને કેટલે એને મનની અંદર એની કેટલી તરંગો ઉઠે છે કે હું ડોક્ટર બનીશ, હું વકીલ બનીશ, હું પાયલોટ બનીશ, કે હું મતલબ એન્જિનિયર બનીશ. આવા અનેક પ્રકારના તરંગો મગજની અંદર આવતા હોય છે. પણ અચાનક જ એ વ્યક્તિનું કે મનુષ્યનું મૃત્યુ થઈ જાય તો બધા અરમાનો એના રહી જાય છે. એટલે રંગ મહેલ ઢલ જાએગા, સબ ઠાઠ પડા રહે. આ બધું ઠાઠ બાઠ રંગ મહેલ બધું જ પડ્યું રહેવાનું છે. ન જાને જાનકીનાથ કાલે સવારે શું થશે. આપણે જોઈએ છે અચાનક ભૂકંપ આવ્યો, ક્યાંક પ્લેન તૂટી ગયું, ક્યાંક બાઢ એટલે ખૂબ પાણી આવી ગયું. આ બધું શું છે? અકાળ. અને અકાળે બધું આ થાય છે. તો મનુષ્યની જે ઈચ્છાઓ છે, જે વાસનાઓ છે, જે મનુષ્યની અંદર તરંગો છે એ ક્યારેક એમને એમ પડ્યા રહે છે. એટલે સંતોને જ્ઞાની હંમેશા જીવને સમજાવે છે કે હે જીવ, આ જે બધી વસ્તુ છે એ તો અહીંનું અહીં પડ્યું રહેવાનું છે. ધનાની ભૂમો પશુએષ્ટ ગોષ્ઠી, નારી ગુરુદ્વારે સખા સંસાને, દેહાસીતા પાપ પરલોક માર્ગે, ધર્માનુગો જીવ ગચ્છંતી એક. જે ધર્મ છે એ તમારી સાથે આવે છે. નારી હોય એ તો કે છે દરવાજા સુધી આવે, સગાવાલા હોય શમશાન સુધી આવે, ધન હોય એ તમારું મતલબ જમીનની અંદર દટાયેલું રહી જાય છે. પણ સાથે શું આવે? ધર્માનુગો જીવ ગચ્છંતી એક. એટલે હંમેશા મહાન પુરુષ જ્ઞાની આપણને એ જ સમજાવે છે કે હે જીવ, જે કરવા માટે આવ્યા છે એ તો આપણે બધું ભૂલી ગયા અને જે નથી કરવાનું એ જ આજે જીવ કરી રહ્યો છે. ટેકનોલોજી પ્રમાણે ખૂબ સરસ મજાનું વૈજ્ઞાનિકોએ બનાવી દીધું, જેમ કોમ્પ્યુટર છે, ટીવી છે, મોબાઈલ છે, આ બધું જ છે. પણ એનો તમે સદુપયોગ કરો તો એ સારું છે, એને દુરુપયોગ કરો એટલે માનવનું મન બી ભટકે. જેમ મોબાઈલ હોય તો મોબાઈલ બધાની પાસે હોય છે, તો આપણે તો એક મોબાઈલ રાખીએ, કદાચ બે રાખીએ, પણ રાવણને તો 10 માથા હતા. શું એ 10 મોબાઈલ રાખતા હતા? તો જે
સારું છે એટલું ખરાબ પણ આપણે મનની અંદર કેટલું લેવાનું, આપણા જીવનમાં કેટલું ઉતારવાનું, એ તો આપણે વિચારવાનું છે. એટલે સંત કહે છે કે હે જીવ હજુ પણ સમજી જા, નહીં તો તારી મનની મનમાં રહી જશે કે આ મનનું મનમાં જ રહી જશે. એટલે સંત કહે છે કરવાનું તે આજ કરી લે, કરવાનું તે આજ કરી લે, કાલે શું થનાર એની તને ખબર નથી, કાલે શું થનાર એની તને ખબર નથી. ધન વૈભવ ને સુંદર નારી, ચણી હવેલી સૌથી ન્યારી, ક્યાં સુધી ભોગવનાર એની તને ખબર નથી. સંત બતાવે છે કે કરવાનું તે આજ કરી લે. આપણે શું કરવાનું છે એ આપણે વિચારવાનું છે. રાત્રે વ્યક્તિ સૂઈ જાય છે અને સવારે ઉઠીને શું કરવાનું, કંઈક તો લક્ષ્ય હોય ને આપણું. જેમ સૂતા હોય તો આપણે વિચારીએ કે ભાઈ સવારે ધંધામાં જવાનું છે, નોકરીએ જવાનું છે, કારખાને જવાનું છે, બાળકને કંઈક મારે ભણવા જવાનું છે, ટ્યુશને જવાનું છે. અનેક પ્રકારના વિચારો રાત્રે બી કરીને સૂઈએ. એટલે સવારે ઉઠીએ એટલે આપણે આ શરીરમાં શ્વાસ જ ના હોય, આ શરીરમાં પ્રાણ જ ન હોય તો મનની મનમાં રહી જાય છે. એટલે કહે છે કે કરવાનું તે આજ કરી, કાલે શું થનાર કોઈને ખબર નથી. ધન વૈભવ ને સુંદર નારી, ચણી હવેલી સૌથી ન્યારી, પણ ક્યાં સુધી ભોગવનાર, ક્યાં સુધી ભોગવનાર. રાજા મહારાજાઓ મોટા મોટા રાજમહેલો છોડીને ચાલ્યા ગયા, પણ એમણે પોતાના જીવનમાં જે કરેલું સત્કર્મ એમની સાથે ગયું. માનવ જીવ આત્મા જે બી એની સાથે કરેલું સત્કર્મ એની સાથે જાય છે. એકવાર એક કુંભાર જે હતો એ ભગવાનના દરબારમાં ગયો અને જ્યારે દરબારમાં ગયો તો ભગવાને પૂછ્યું કે ભાઈ કુંભાર, તે કેટલા સત્કર્મ કર્યા છે? કુંભાર કહેવા લાગ્યું કે પ્રભુ, મને તો કાંઈ વસ્તુ આપી જ નહોતી તમે, તો હું સત્કર્મ ક્યાંથી કરું? ભગવાન કહેવા લાગ્યા કે હે કુંભાર, મેં તને શું ન આપ્યું? સુંદર શરીર આપ્યું, માનવ જીવન આપ્યું, અને એમાં બી મેં એક સરસ મજાનો તને ગધેડો આપ્યો હતો કે જેનાથી કામ લે છે, એનાથી તું જે બી ભેગું કરે છે એમાંથી તું મતલબ દાન પુણ્ય કરી શકે છે. ભગવાન કહે છે કે કુંભાર, મેં તને એક આટલું સરસ પ્રાણી આપ્યું જે કહે છે ને એ મૂંગું પ્રાણી મને પણ પ્રિય છે. ત્યારે કુંભાર કહે છે કે પ્રભુ, એ તો મારું કામ કરતો હતો, બીજું તો કાંઈ આપતો નહીં. ભગવાન કહે છે અરે કુંભાર, એ ગધેડા ઉપર તો તું બધું જ કહે છે ભાર મૂકી મૂકીને લઈ જતો હતો અને એની કમાણીથી તું ખાતો હતો. અને તને એક કુંડી આપી હતી જે તું કહે છે ઘાટની અંદર કપડાં બી ધોતો હતો અને કહે છે એ કુંડીની નીચે બધું ધન દાટીને રાખતો હતો. તે તારા મોજ શોખ માટે, તારા વૈભવ માટે, તારા પરિવાર માટે તે બધું જ કર્યું અને આ ગધેડા પાસેથી ખૂબ કામ લીધું. પણ તું સમજી ના શક્યો. અરે આ ગધેડો તો તારી બીજી ચોપડી છે, અને જો એની પાસે કંઈક શીખ્યો હોત તો તું ત્રીજી ચોપડીમાં આવત, અને જો તે એને સારી રીતે રાખ્યો હોત તો તું ચોથી ચોપડીમાં આવત, અને એમાં તું પાસ થઈ ગયો હોત તો તને તબેલાનો ઘોડાનો કે છે સરદાર બનાવી દે, અને જો ઘોડાના તબેલાનો સરદાર તું બની ગયો હોત અને એમાં જો તું પાસ થઈ ગયો હોત તો તને પાલખી અંબાણી આપત, અને જો પાલખી તું સારી રીતે સાચવી શક્યો હોત તો હું તને દેવતા બનાવી દે, અને જો દેવતા બન્યા પછી બી તે માન જાળવી રાખ્યું હોય અને જો સારી રીતે દેવત્વને કે છે સમજ્યો હોત તો હું તને મોક્ષ ગતિ અપાવી દે. ભગવાને આ વાત કરી ત્યારે કુંભાર જે છે એ કહેવા લાગ્યો કે પ્રભુ, આટલી વાત તો મને ખબર નહોતી કે મને આટલું બધું મતલબ ઊંચું પદ તમે આપશો, મને એ વાતની ખબર નહોતી. ભગવાન કહે છે મેં પહેલા જ કીધું તું કે જે બી વસ્તુ મેં તને આપ્યું છે
એના ઉપયોગ કરીને એમાંથી તારે મને અર્પણ કરવાનું છે. પણ તું આ વાતને સમજી ના શક્યો. ત્યારે જે કુંભાર ગધેડાની ઉપર બધી વસ્તુઓ, માટી લઈ જાય, કપડાં લઈ જાય, વસ્તુઓ લઈ જાય અને એની પાસેથી જે કામ કઢાવે અને એ જ જે પૈસા હતા એનાથી એ કુંભાર તે ઘણું મોજ શોખ કરી દીધું. હવે તને આટલું બધું આપ્યું છતાં બી તું આ મૂંગા પ્રાણીની કિંમત ના સમજી શક્યો અને મેં તને એટલા જ માટે આપ્યું કે તારું જીવનનું નિર્વાહ બી થાય અને સાથે સાથે તું પરલોક માટે બી ભાતું ભરી શકે. ભગવાન ગુસ્સે થયા અને કુંભારને કીધું કે હવે તને કહે છે છોડવામાં નહીં આવે, હવે તારે એ જ ગધેડો બનવું પડશે અને ડફણા તે ગધેડાને માર્યા છે. જેટલું દુઃખ તે ગધેડાને આપ્યું છે, જેટલું કહે છે પીડાઓ આપી છે મૂંગા પ્રાણીને, તારે ગધેડો બનવું પડશે અને તારે એ જ રીતે ડફણા ખાવા પડશે. કુંભાર ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ આટલી બધી શિક્ષા, આવડી મોટી શિક્ષા મને આટલું મોટું ના આપો, હું શું કરીશ? ભગવાને કીધું તું એ જ લાયક છે. કેમ કે જીવને વસ્તુ આપે છે પણ એ વસ્તુની કદર જાણતો નથી. ભગવાને શું ન આપ્યું? મનુષ્ય શરીર આપ્યું, મનુષ્ય જીવન આપ્યું. ભગવાને આંખો આપી, કાન આપ્યા, મોઢું આપ્યું, હાથ આપ્યા કર્મ કરવા અને પગે ચાલીને સંતોની પાસે જવા માટે આ જીવન આપ્યું. પરંતુ એને આપણે ન સમજ્યા એટલે જ આ જીવનમાં જીવ દુઃખી થાય છે. તો ભગવાન તો કહે છે કે મેં જે આપ્યું એમાંથી તમે મને આપો, પણ આપણે ખાવા પીવામાં, મોજ શોખની અંદર, દુનિયાના જાહો જલાલીમાં આપણે જીવનને પૂરું કરી દઈએ છીએ. એટલે સંતોને જ્ઞાની એ જ સમજાવે કે હે માનવ, હજુ બી સમજી જા કે એ ગધેડાની જેમ આપણે ડફણા ખાવા ના પડે, પણ માયાનો માર, માયાના ડફણા જીવને મળે છે ત્યારે જીવ દુઃખી થઈ જાય છે. તો સંતો એમ કે છે, નર તન સમ નહીં કવને દે, જીવ ચરાચર યાચત તે, નરક સ્વર્ગ અપવર્ગ નિશેની, જ્ઞાન વૈરાગ ભક્તિ શુભ દે. શું કહે છે ભગવાન? સુંદર વાત બતાવે છે કે નર્તન સમ નહીં કવને ઉદેહી, કે આવું નર્તનની સમાન એટલે કે મનુષ્ય શરીરની સમાન બીજું કોઈ શરીર નથી જે દેવી દેવતા બી યાચના કરતા હોય છે. પણ જીવ હાથે રહીને એ બે સીડી ભગવાને મૂકી હોય છે, એક નરકના તરફથી, એક સ્વર્ગની હોય છે. પણ માણસ માયાના પ્રપંચમાં એ સ્વર્ગની સીડી ભૂલીને નરક તરફ જાય છે, પછી એને માયાનો માર ખાવો પડે છે. તો સંતો જ્ઞાની એ જ સમજાવે છે કે હજુ સમય છે આપણી હાથમાં, હજુ સમય ઘણો છે બાકી રે, તું ચેતી તું જાને રે, કરી લો વાલાને રાજી રે, ચેતી તું જાને. સમય તમારી પાસે છે પણ સમયનો સદુપયોગ કરો, સમયને જીવનની અંદર સમજો. ઘણા વ્યક્તિ એમ કહેતા હોય છે કે ભાઈ આપણે તો ખાઈ પીને મોજ કરી લે, જે બધાનું થશે આપણું થશે, પણ નહીં. જીવનની અંદર એ વાતને સમજવાનું. જેમ એક વૈદ હતા, એ બધાને દવા આપતા હતા, બધાને દવા આપતા હતા અને એકવાર એને ક્યાંક જવાનું હતું તો રસ્તો બહુ લાંબો હતો, તો શોર્ટકટ રસ્તાથી નીકળવાનું હતું. તો એના જે શિષ્ય હતો એને એમ કીધું કે ચાલો આપણે શમશાનથી નીકળીએ એટલે ફટાફટ પહોંચી જવાય. એટલે વૈદે માથે ફાળિયું બાંધ્યું અને એ ચેલાની સાથે જતા હતા શમશાન પાસેથી. એટલે ચેલાએ પૂછ્યું કે વૈદજી તમે માથે ફાળિયું કેમ બાંધ્યું? તો વૈદજી કહેવા લાગ્યા કે કાંઈ બોલતો નહીં. કે કેમ, શું થયું? તો કે છે આ જેટલા બધા કબરમાં છે એ બધાને મેં દવા આપી હતી, મેં બધાને દવા આપી હતી એટલે આ બધા આમાં છે. અગર તું બોલશે તો આપણે બી અહીંથી જવાય નહીં, પછી આપણે બી એને ભેગા જાવ. કેમ કે માનવને મનની અંદર કયા કયા વિચારો આવે છે અને કેવી રીતના જીવ મતલબ અટવાઈ જાય છે. હવે વૈદ્ય તો કેવી દવા આપી હશે જે બધા કબરમાં દટાઈ ગયા. ચેલાને એમ થયું કે ભાઈ વૈદજી તો શું કહે છે, કેમ કે ટૂંકી બુદ્ધિ હોય, સમજમાં આવે નહીં. એટલે સમયનો સદુપયોગ કરીને જીવનની અંદર
સત્કર્મની કમાણી કરીએ, એવા સમયના જ્ઞાનીની પાસે જઈએ અને આ માનવ જીવનને ભક્તિમય બનાવીએ. એ જ જીવનનો સાર છે, એ જ જીવનનું લક્ષ્ય છે. બાકી બધું અહીંનું અહીં ધર્યું રહેવાનું, પડ્યું રહેવાનું છે. કેમ કે ભગવાને સુંદર જીવન તો આપ્યું. શરીરમ સ્વરૂપમ તથા વા ક્લત્રમ યશશ્ચારુ ચિત્રમ ધનમ મેરુતુલમ, કે ભાઈ શરીર આપ્યું એ બી અહીંયા પડ્યું રહે, માટી થઈ જવાનું છે, ધન બી દટાયેલું રહેવાનું છે, પણ તમારી સાથે એક ઈશ્વર ભજન સાથે જશે. એટલે રૂપ પાયા કામ કા પ્રતાપ દિનકર કાલિયા, मान पाया गणपति सा राज इंद्र सा लिया, और सील हिम कर कालिया, क्या हुआ इतना हुआ जो नाम रघुवर का ना लिया. रूप पाया કામ કા, કામદેવ જેવું રૂપ મળી જાય, પ્રતાપ દિનકર કાલિયા, રાજા જેવો પ્રતાપ બી આપણને મળી જાય, ઐશ્વર્ય રાજ મળી જાય. અને માન પાયા ગણપતિ સા, ગણપતિજીને કેટલું માન મળતું, તો વિઘ્ન નાશ, વિઘ્ન હરતા, પણ આપણે તો જીવ છીએ ને. और सील हिम कर खा लिया, क्या हुआ इतना हुआ जो नाम रघुवर का ना लिया. માનવ એ જ આવી ભક્તિ કરીને એ ઈશ્વરને પ્રસન્ન કરવાના છે. બાકી કોઈ એવી યોની નથી જેમાં આપણે ભગવાનને ખુશ કરી શકીએ. એટલે ભગવાન બહુ દયાળુ છે. આ જીવને સમય પર શિક્ષા પણ આપે છે અને સમય પર રસ્તો પણ બતાવે છે અને સારો માર્ગ બતાવી જીવ પોતાનું આત્માનું કલ્યાણ કરી લે. આની સાથે વાણીને વિશ્રામ આપીશું. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય.